હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં? આપણે અત્યારે આ બાબતથી વાકેફ છીએ કે સમગ્ર વિશ્વ કોરોના મહામારીના કારણે લોકડાઉનમાં બંધ છે. મુશ્કેલ પરિસ્થિતિ જરાય છે આપણી સામે, પરંતુ આવા સેજ પણ ડરવાની જરૂર નથી, પણ સલામત ચોક્કસ રહીશું આપણે. આ તબક્કે મને તમારી સાથે આ પંક્તિ શેર કરવી ગમશે. सूरज हर शाम को ढल जाता है, हर पतझड़ वसंत में बदल जाता है. मेरे मन मुसीबतों में हिम्मत मत हारना, समय कैसा भी हो निकल जाता है, समय कैसा भी हो निकल जाता है. બસ આવી કેટલીક પોઝિટિવ બાબતો સાથે આપણે આપણું આગળનું કામ શરૂ કરીશું. આ સમયનો મહત્તમ ઉપયોગ આઉટપુટ ઓરિએન્ટેડ કેવી રીતે કરવો તેના માટે સ્કૂલ ઓફ એક્સિલન્સ કુડાસરનું સમગ્ર સ્કૂલ મેનેજમેન્ટ અને બધા જ વિષયના શિક્ષક મિત્રો ચિંતન અને આયોજન કરી અને ચોક્કસ ઉકેલ આપણે તમારા માટે લઈને આવ્યા છીએ. ઉકેલના ભાગરૂપે આપણે ગૂગલ ક્લાસરૂમના માધ્યમથી તમારું હવે આગળનું જે શિક્ષણ કાર્ય છે એ શરૂ થાય, રાબેતા મુજબ શરૂ રહે અને ખાલી આપણે આ સમયમાં શિક્ષણ કાર્ય ચાલુ રાખવા ખાતર નહીં, પરંતુ એ દરેક ટોપિક એ દરેક ભાગને તમે સારી રીતે સમજી શકો એ બધી બાબતોનું ધ્યાન રાખ્યું છે. એમાં તમને કેટલીક બાબતો ખાલી શરૂઆત છે ધ્યાન દોરી મને ગમશે કે ગૂગલ ક્લાસરૂમના માધ્યમથી જે આપણું નિર્ધારિત ટાઈમ ટેબલ છે એ મુજબ તમને બધા જ ઓનલાઈન લેક્ચર તો મળશે, પણ એ લેક્ચરની સાથે સાથે જ્યાં દરેક ટોપિકનું અસરકારક મટીરીયલ્સ વિશેષ શિક્ષક મારફતે તૈયાર થયું છે એ પણ એનું મૂકેલું હશે. એટલે એનો ટોપિક પૂરો થાય એટલે આપણે મહાવરો કરવો જરૂરી છે. એ પછી એના પ્રેક્ટિસના ભાગરૂપે આપણે ત્યારે સારી રીતે આપણને ટોપિક આવી શકે કે જ્યારે એનું કેટલું હોમવર્ક જે નિયમિત વિશેષ શિક્ષક આપણને આપે એ પણ કરવું રહે. એટલે એ દરમિયાન જ્યાં જરૂર લાગે ત્યાં તમને હોમવર્ક પણ આપેલું હશે એટલે તમે નિયમિત આ બધા જ વર્ગો એટેન્ડ કરો, મટીરીયલના માધ્યમથી જરૂરી મહાવરો કરો અને નિયમિત હોમવર્ક કરી વિશેષ શિક્ષકને સબમિટ કરાવો. આ તબક્કે આપણને સારામાં સારો આઉટપુટ ત્યારે જ મળે જ્યારે તમે અમને જરૂરી સહકાર આપો. પેરેન્ટ્સે પણ આ બાબતનો રિક્વેસ્ટ કરીશ કે બાળકો અત્યારે તમારી પાસે છે એટલે જે પણ સ્કૂલ તરફથી સૂચન થાય એનું તમે અક્ષરશઃ પાલન કરી વિદ્યાર્થીને આમાં સારી રીતે જોડાઈ શકે તેવું એટમોસ્ફિયર પૂરું પાડવા માટે વિનંતી. આજે મારું પહેલું લેક્ચર શરૂ કરીશ ધોરણ 10 માં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કેમિસ્ટ્રીનો આપણો પહેલો પાઠ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આ પ્રકારનો ગુણભાર છે 4. બહુ સરળ જે નવો સિલેબસ છે એ આપણને એ રીતે બનાવ્યો છે કે સેટ પણ તમને એનો કોઈ જગ્યાએ દોડ લાગવાનો નથી, પરંતુ એનાથી દૂર રહેવું થોડું મુશ્કેલ ક્રિએટ કરી શકે છે. એટલે અમારા જે પણ સૂચનો હોય એને તમે ધ્યાને લેજો, અસરકારક મહેનત કરજો. એ જવાબદારી અમે ચોક્કસ લઈશું કે દરેક ટોપિકથી તમે સારી રીતે સમજી શકશો અને આપણે જરૂરી આઉટપુટ આપણે મેળવી લઈશું. રાસાયણિક પ્રક્રિયાઓના સમીકરણો તમે જે આપણું પાઠનું ટાઇટલ છે ગણિતની રાસાયણિક પ્રક્રિયાઓ ધોરણ 9 માં પણ જોઈ છે. એમાં પણ સમીકરણને કેવી રીતે બનાવાય, કેવી રીતે સંતુલિત કરાય, એમાં અણુસૂત્ર કેવી રીતે બને છે, આ બધી બાબતોનો તમે અભ્યાસ કરી રહ્યા છો. જરૂરી હશે બાબતોને ફરી આપણે વચ્ચેથી રિપીટ કરીશું, પરંતુ પાઠની શરૂઆત કરીએ એમાં સૌથી પહેલો પ્રશ્ન છે રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓ. જો તમે જોશો તો આપણી આસપાસ ઘણી બધી રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે. જો યાદી બનાવશો તો એટલી લાંબી યાદી બનશે. કેટલીક એ પૈકીની તમારી સામે અત્યારે મૂકીશ. એમાં ઉનાળામાં તમે સામાન્ય તાપમાને દૂધ ખુલ્લું મૂકી આપે તો ચોક્કસ સમય પછી દૂધ બગડી જતું હોય છે. આ એક રાસાયણિક પ્રક્રિયા છે. ખોરાક આપણે ખાઈએ તો ખોરાકનું પાચન થવું, મનુષ્યની કોઈ પણ પ્રાણી જ્યારે ખોરાક ગ્રહણ કરે અને એનું પાચન થાય એ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે.
મનુષ્યના શ્વસનની શ્વાસોશ્વાસની ક્રિયા, લોખંડની ખીલી, લોખંડના પતરા કે કોઈ પણ લોખંડના ટુકડાઓ આપણે જ્યારે વીજવાળા વાતાવરણમાં મૂકીએ છીએ ત્યારે એની સપાટી પર તપકીય રંગનો એટલે કે કથ્થાઈ રંગનો કાટ લાગે છે. એ પણ એક રાસાયણિક પ્રક્રિયા થઈ. રસોડામાં આપણે ખોરાક બનાવીએ અને દ્રાક્ષ કે અન્ય કોઈ પણ ફળો નું આથમણ કરીએ ત્યારે એનું રૂપાંતર આલ્કોહોલમાં થાય છે. કેટલીક તમને યાદી આપેલી છે ત્યાં બધી રાસાયણિક પ્રક્રિયાઓ છે. કેટલાક એવા ઉદાહરણ જોઈએ કે જે આપણે થોડું આ બાબતે વધારે સચોટ કરે. એમાં મેગ્નેશિયમની પટ્ટી નું આપણે હવામાં દહન કરીએ. હું સંજ્ઞા મેગ્નેશિયમની લખીશ આમાં. હવા એટલે ઓક્સિજન. દહન કરવા માટે ઓક્સિજનની આવશ્યકતા જરૂરી હોય છે, એના વગર દહન શક્ય નથી. મેગ્નેશિયમની પટ્ટીનું આપણે હવામાં દહન કરીએ એટલે કે ઊંચા તાપમાને ગરમ કરીએ ત્યારે આપણે મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. મેગ્નેશિયમ એ સક્રિય ધાતુ છે એટલે વાતાવરણ જ્યારે ખુલ્લી રહે ત્યારે એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી એની સપાટી પર મેગ્નેશિયમ ઓક્સાઇડનું સ્તર આવી જાય છે અને એને નિષ્ક્રિય બનાવે છે. પ્રક્રિયા આપણે આ કરવી પડે તો સૌથી પહેલા કાચ પીપરના માધ્યમથી ઉપરની સપાટી દૂર કરવી પડે આપણે મેગ્નેશિયમ ઓક્સાઇડની, એટલે ચમકતો શ્વેત રંગ એ પટ્ટીને મળે. ત્યાર પછી એને ઊંચા તાપમાને એનું દહન કરાવીએ ત્યારે એ પટ્ટી રાખ બની જશે. રાખમાં રૂપાંતર થાય. એ જે રાખ મળી આપણને સફેદ રંગની રાખ એ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. બીજી એક પ્રક્રિયા તમારી સાથે કરી શકો છો. લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચેની પ્રક્રિયા. PbNO3 twice પોટેશિયમ આયોડાઇડ. લેડ નાઇટ્રેટ નું જે દ્રાવણ છે એ રંગહીન એટલે કે સફેદ રંગનું હોય છે. પોટેશિયમ આયોડાઇડ નારંગી રંગનું દ્રાવણ છે. બંને વચ્ચે આપણે જ્યારે પ્રક્રિયા કરીએ ત્યારે આપણને જે નિપજો મળે છે એમાં લીડ આયોડાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ. સમીકરણમાં અણુસૂત્રો કેવી રીતે બને છે એનું સંતુલન એ ધોરણ 9 માં તમે ભણ્યા છો. આમાં જે આપણે વચ્ચે જરૂર લાગશે આગળ પ્રશ્ન આવે છે હાલ હું ડિટેલમાં તમે લઈ જાઓ. ખાલી પ્રક્રિયા મારે તમારી સામે મૂકવી છે એટલે પ્રક્રિયા લખી છે. તમે જોશો તો અહીંયા આ અણુસૂત્ર લેડ નાઇટ્રેટમાં Pb ધનાયન સ્વરૂપે હાજર છે અને પોટેશિયમ આયોડાઇડમાં પોટેશિયમ ધનાયન સ્વરૂપે છે. નિપજ આપણને જે મળે છે એમાં આ ધનાની આટલા બધી જે નિપજો મળે છે. દ્રાવણનો આમાં રંગ બદલાઈ રંગ પરિવર્તન જોવા મળે છે અને પીળા રંગનું દ્રાવણ અંતિમ નિપજમાં મળે છે. પરસ્પર ધનાની એટલા પ્રક્રિયામાં થાય છે એટલે આ દ્વિવિસ્થાપન પ્રકારની પ્રક્રિયાનું આપણે ઉદાહરણ કહી શકીએ. એક પ્રક્રિયાથી આપણે સાથે વાકેફ છીએ. દાણાદાર જીન ધાતુ કોનિકલ ગ્લાસમાં લઈ અને તમે બંને HCl ઉપરથી નાખી આવે ફિસલતો નહીં પડે ત્યારે બંને વચ્ચે પ્રક્રિયા થાય છે અને જીન ધાતુની આસપાસ એક લેયર બની જાય સફેદ રંગનું અને પ્રક્રિયામાં તમે જોશો જીન સક્રિય ધાતુ છે એટલે ક્લોરીન સાથે જોડાઈ ZnCl2 વત્તા પ્રક્રિયા દરમિયાન જે વાયુ ઉત્પન્ન થતો આપણને જોવા મળે છે એ હાઇડ્રોજન વાયુ છે. આ પ્રક્રિયા દરમિયાન તમે જો કોનિકલ ફ્લાસ્કને અડકશો તો એ ફ્લાસ્ક ગરમ થતો આપણને જોવા મળે છે. આ ત્રણ પ્રક્રિયાઓ એટલા માટે તમારી સામે મૂકી છે કે કેટલીક બાબતો આપણે આમાં નોંધવાની છે. એટલે બીજો પ્રશ્ન આપણો છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન જોવા મળતા ફેરફાર. બરાબર, તમે આ પ્રશ્નને સાથે મેં એક પ્રશ્ન તમારી સાથે મૂક્યો કે રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓ ઘણી બધી પ્રક્રિયાઓ થાય છે, પણ આપણને ટેક્સ્ટબુકમાં જેટલી આવી છે એટલે મેં તમારી સામે મૂકી છે.
એમાં ઉનાળામાં ખુલ્લા પાત્રોમાં જ્યારે દૂધ મૂકી ત્યારે દૂધનું બગડીચું, પ્રાણીઓ કે મનુષ્ય ખોરાકનું પાચન થવું, શ્વસન, લોખંડનું ઘટાવું, ભીડવાળી હવામાં ખોરાક બનાવવો અને દ્રાક્ષ કે કોઈ પણ ફળોના આથવણથી આલ્કોહોલ બનવું. આ યાદી આપણને ટેક્સ્ટબુકમાં આપી છે, તમારી સામે મૂકી કેટલીક નીચે પ્રક્રિયાઓ બનાવેલી છે. હવે આ પ્રક્રિયા પરથી જ આપણો બીજો પ્રશ્નનો ઉત્તર મળે છે. તે બીજો પ્રશ્ન છે આપણો રાસાયણિક પ્રક્રિયામાં જોવા મળતા ફેરફારો વર્ણવો. કેવા ફેરફારો જોવા મળે છે? તો એક તો ભૌતિક અવસ્થા બદલાય છે. કોઈ પણ પદાર્થની ભૌતિક અવસ્થા આપણે મોટાભાગે હાલ 3 ધ્યાનમાં લઈએ છીએ: ઘન, પ્રવાહી અને વાયુ. આ એ ભૌતિક અવસ્થાઓ છે. જ્યારે પ્રક્રિયા થાય ત્યારે અવસ્થામાં ફેરફાર થઈ શકે છે. એક બાબત. બીજી, તાપમાનનો ફેરફાર જોવા મળે છે. કેટલીક પ્રક્રિયાઓ એવી હોય જેમાં તાપમાન ઉત્પન્ન થાય છે અને કેટલીક પ્રક્રિયા દરમિયાન તાપમાન શોષાય છે, તાપમાનમાં ઘટાડો થાય છે. અહીં તમને મેં હાલ કીધું આ પ્રક્રિયા પર કે આ પ્રક્રિયા જ્યારે દાણાદાર ઝીંક ધાતુ પર 1 સ્કેલ રાખીએ ત્યારે કોનિકલ ગ્લાસ બને જે પ્રક્રિયા થાય એટલે ગરમ થતું જોવા મળે છે. એટલે આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. એટલે પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં ફેરફાર થઈ શકે છે, રંગ પરિવર્તન જોવા મળે છે. આ પ્રક્રિયામાં તમે જોયું હશે તો અંતિમ જે નિબંધ મળી એમાં દ્રાવણનો રંગ નારંગી રંગનો છે, આછો નારંગી રંગનું દ્રાવણ જોવા મળે છે. અહીં આનો રંગ પીળો હતો, આ રંગહીન દ્રાવણ હતું. બંને વચ્ચે પ્રક્રિયાથી જે પણ નિબંધ મળી એમાં દ્રાવણનો રંગ છે નારંગી રંગ, એટલે એ રંગ પરિવર્તન પણ જોવા મળે છે. અને આ પ્રક્રિયામાં તમે જોશો તો મેં તમને કીધું કે હાઇડ્રોજન વાયુ પણ ઉત્પન્ન થાય છે. એટલે કેટલીક પ્રક્રિયાઓમાં વાયુ પણ ઉત્પન્ન થઈ શકે છે. એટલે આટલા ફેરફારો આપણે પ્રક્રિયામાં જોવા મળતા હોય છે. ફરી એકવાર તમારી સામે એ ફેરફારો જે જોવા મળે છે પ્રશ્ન તમારી સામે મૂકું કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન જોવા મળતા ફેરફારો વર્ણવો. કેવા ફેરફાર જોવા મળે છે? તો 4 ફેરફારોની આપણે નોંધ કરીશું. એક, પદાર્થની અવસ્થામાં ફેરફાર થાય છે. તાપમાનનો ફેરફાર થાય છે. પ્રક્રિયા દરમિયાન પરિવર્તન જોવા મળી શકે છે. અને છેલ્લે વાયુ, કેટલીક પ્રક્રિયામાં વાયુ પણ ઉત્પન્ન થાય છે. બહુ 4 પોઈન્ટ છે તમે સારી રીતે સમજી શકો છો. આગળ એના પછીનો પ્રશ્ન છે કે રાસાયણિક સમીકરણની સમજ આપો. એના માટે કોઈ પણ સમીકરણ તમારે સામે લખવું અત્યારે તો હમણાં જે લખી મેં લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ પછી જ્યારે પ્રક્રિયા થાય ત્યારે ધાતુ આયન એકલા બની થઈ અને પોટેશિયમ આયોડાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ આપણને મળે છે. સમીકરણમાં આપણે કેટલી બાબતો સમજવાની છે કે રાસાયણિક સમીકરણની સમજાવી. મેં તમને શાબ્દિક આ સમીકરણ સમજાવ્યું કે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ આ બંને સંયોજનો વચ્ચે જ્યારે આપણે પ્રક્રિયા કરાવી છે ત્યારે નિપજ સ્વરૂપે આપણને લેડ આયોડાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ મળે છે. હું બોલે એનું શાબ્દિક સ્વરૂપ છે પણ એ થોડું લાંબુ અને લખવામાં થોડું અઘરું પણ પડે, બધા સમીકરણ રીતે ન લખાય. એટલે સરળતા માટે આપણે સંયોજનના અણુસૂત્રો અને તત્વોની સંજ્ઞાની મદદથી સમીકરણને આપણે સાંકેતિક સ્વરૂપમાં દર્શાવી શકીએ છીએ, જે તમે થોડા ધોરણ 9 માં પણ ભણી આવ્યા છો. પણ થોડું સમજીએ. મેં તમારી સામે જે સમીકરણ લખ્યું છે એ સાંકેતિક સ્વરૂપ છે. એમાં તીરની ડાબી બાજુએ જે સંયોજનો લખ્યા છે એને આપણે પ્રક્રિયકો તરીકે ઓળખીશું. તીરની જમણી બાજુ જે પ્રક્રિયકો લખ્યા છે એ નિપજ તરીકે ઓળખીશું. પ્રક્રિયકોથી નિપજ તરફ હંમેશા તીર મારવામાં આવે છે. પ્રક્રિયકો 2 કે 2 થી વધારે હોઈ શકે છે, એક પણ હોઈ શકે છે. જો 2 કે 2 થી વધારે હોય તો એને અલગ કરવા માટે આપણે
વચ્ચે વત્તાનું ચિહ્ન મૂકીશું. નિપજમાં પણ એક જ નિપજ મળે તો પ્રશ્ન નથી, પણ એકથી વધારે જે નિપજો મળે તો એને આપણે અલગ બતાવવા માટે વત્તાનું ચિહ્ન મૂકીશું. એ સિવાય કેટલીક જરૂરી બાબતો આવા નથી થતું, પણ જોડે જોડે તમને કેટલીક બાબતો કહી પણ દઉં. જો રાસાયણિક પ્રક્રિયા બંને બાજુ થતી હોય, ડાબીથી જમણી બાજુ થતી હોય, તો એ પ્રક્રિયા અપ્રતિવર્તી પ્રક્રિયા થશે. પણ આ દિશામાં પ્રક્રિયા શક્ય બને. નિપજો પરસ્પર પ્રક્રિયા કરી જો પ્રક્રિયાકો પાછા મળતા હોય આપણને, તો એવા સમીકરણને આપણે આ રીતે બતાવીશું. આને આપણે પૂર્વગામી દિશા અને પ્રતિગામી દિશા, જે પ્રક્રિયા બંને દિશામાં થઈ શકતી હોય એને આપણે પ્રતિવર્તી પ્રક્રિયા તરીકે ઓળખીશું. એટલે હાલ ટૂંકમાં તમારે જે જરૂર છે એ બાબતને તમારી સામે મૂકી જે પાઠમાં આપણને આપ્યું છે કે લગાના મહત્વના પ્રશ્નો બધા પાછા આવે છે. આ થોડી પ્રાથમિક સમજ છે શરૂઆતમાં પાઠની, એટલે વધારે ડીપમાં તમને નહીં ચર્ચા કરીએ. જે જરૂર છે એટલી વાત આપણે મૂકી દઈશું. ફરી એક વખત હું જે શાબ્દિક સમીકરણ બોલ્યો એનું સાંકેતિક નિરૂપણ લખ્યું છે. તીરની ડાબી બાજુએ પ્રક્રિયકો, તીરની જમણી બાજુએ નિપજો લખવામાં આવે છે. એકથી વધારે પ્રક્રિયકો હોય ત્યારે આપણે વત્તાથી અલગ કરીશું, અને નિપજો પણ એકથી વધારે હોય ત્યારે આપણે વત્તાથી અલગ બતાવીશું. એટલે આ રીતે આપણે સમીકરણને દર્શાવી શકીએ છીએ. એ પછી એક બાબતની આપણને ખબર હોવી જોઈએ પાઠમાં. હાલ શરૂઆતમાં એનો મોટા પ્રશ્નો નથી, પણ પ્રાથમિક બારની બાબતો છે એટલે ટૂંકમાં તમારી સાથે મૂકી દઉં. અસંતુલિત રાસાયણિક સમીકરણ કોને કહે છે? એના માટે આપણે કોઈ એક સમીકરણ લઈશું કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં એનું દહન કરાવીએ આપણે ત્યારે મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. આ સમીકરણમાં તમે જોશો તો મેગ્નેશિયમનો એક પરમાણુ છે, આ બાજુ પણ મેગ્નેશિયમનો નિપજ તરફ એક પરમાણુ છે, એની સંખ્યા સરખી છે. ઓક્સિજન જુઓ તો આ બાજુ બે પરમાણુ છે, આ બાજુ એક પરમાણુ છે. ઓક્સિજનની સંખ્યા સરખી નથી, એટલે આ સમીકરણને અસંતુલિત સમીકરણ કહેવાય. આ ઉદાહરણ માટે મૂક્યું છે, આવું કોઈ પણ આપણે સમજી શકીએ છીએ. એટલે આપણે જો વ્યાખ્યાયિત કરવા બાબતે અસંતુલિત સમીકરણ કોને કહેવાય? તો પ્રક્રિયામાં કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં ડાબી અને જમણી બાજુએ જ્યારે પરમાણુઓની સંખ્યા સમાન ન હોય એવા સમીકરણને અસંતુલિત રાસાયણિક સમીકરણ તરીકે આપણે ઓળખીશું. પરમાણુની સંખ્યા સરખી ન હોય એટલે પરમાણુ દળ પણ સમાન ન હોય, એટલે આપણે એમાં કેવી રીતે બોલી શકીએ છીએ કે જે રાસાયણિક સમીકરણમાં ડાબી અને જમણી બાજુએ પરમાણુની સંખ્યા અને પરમાણુ દળ સમાન ન હોય આવા સમીકરણને અસંતુલિત રાસાયણિક સમીકરણ તરીકે ઓળખીશું આપણે. જો આ સમીકરણને સંતુલિત કરવું હોય તો આ બાજુ ઓક્સિજનના બે પરમાણુ માટે હું બે મૂકીશ, મેગ્નેશિયમનો બે પરમાણુ થયા તો બે આ બાજુ મૂકીશ. હવે આ સમીકરણ સંતુલિત છે. તમે જુઓ આ બાજુ મેગ્નેશિયમનો બે પરમાણુ છે, આ બાજુ મેગ્નેશિયમનો બે પરમાણુ છે, ઓક્સિજનના બે પરમાણુ છે, આ બાજુ પણ બે પરમાણુ છે. એટલે એના પછીનો પ્રશ્ન આપણને સ્પષ્ટ થઈ જશે કે સંતુલિત રાસાયણિક સમીકરણ કોને કહે છે? અહીં મેં તમને સમજાવ્યું કે જે સમીકરણ લખ્યું છે પણ ડાબી અને જમણી બંને બાજુએ પ્રક્રિયકોનો નિપજ જે પરમાણુ રહેલા છે એની સંખ્યા સમાન છે. એટલે જે રાસાયણિક સમીકરણમાં ડાબી અને જમણી બંને બાજુએ પરમાણુની સંખ્યા અને પરમાણુ દળ સમાન હોય આવા સમીકરણને સંતુલિત રાસાયણિક સમીકરણ તરીકે આપણે ઓળખીશું. ફરી એક વખત કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં ડાબી અને જમણી બાજુએ રહેલા પરમાણુઓની સંખ્યા જે સમાન પરમાણુ છે એની સંખ્યા અને પરમાણુ દળ સમાન હોય, સમાન પરમાણુની પરમાણુ સંખ્યા અને દળ સમાન હોય તો આવા સમીકરણને આપણે સંતુલિત રાસાયણિક સમીકરણ તરીકે ઓળખીશું.
જે સમીકરણ અસંતુલિત હોય, જે હું તમારી સાથે આ સમીકરણ સંતુલિત છે, તો આવા સમીકરણને કંકાલ સમીકરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા સમીકરણને કંકાલ સમીકરણ તરીકે આપણે લખીશું. તો આજના લેક્ચરમાં આપણે કેટલી બાબતો જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓની યાદી બરાબર. સૌથી પહેલી વાત એ કરી રાસાયણિક પ્રક્રિયામાં કેવા ફેરફારો જોવા મળે છે, જે મેં તમને એકદમ શોર્ટમાં તમને નજર મૂકી દીધા. રાસાયણિક સમીકરણની સમજૂતી મેળવી આપણે, અને એના પછી સંતુલિત રાસાયણિક સમીકરણ કોને કહીશું આપણે, અસંતુલિત રાસાયણિક સમીકરણ કોને કહીશું. આટલી બાબતો સ્પષ્ટ સમજ્યા છે. બધી જેટલી બાબત મેં તમારી સામે મૂકી છે તેને ખૂબ સારી રીતે લખી અને બધી રસમોએ પેજ મૂકેલા છે એનો તમારે મસ્ત રીતે અભ્યાસ કરી લેવો, તૈયારી કરો અને મોઢે એકવાર તમે પોતાના ફૂલ સ્કેપ પર લખો. કઈ રીતે તૈયારી થાય. ટોપિક નાના છે, પાઠની શરૂઆત છે એટલે પ્રશ્નો બધા પાછળ શરૂ થાય છે, પણ આ સમજ માટેના પ્રશ્નો હતા. છતાંય ફરી વારંવાર ના સમજવું પડે કે એકવાર લખવા જરૂરી છે. અને ફૂલ સ્કેપમાં મટીરીયલનો અભ્યાસ કરી આ હોમવર્કમાં તમારે શું આવે એને ફરી એક વખત તમે સારી રીતે લખી લો. આટલી બાબત કરશો હું નથી માનતો ફરી વાર તમારે જોવું પડે. એટલે આટલું જરા ધ્યાન રાખજો. ફરીવાર જે દરેક લેક્ચરમાં તમને જે સૂચન થાય વિશેષ શિક્ષક મારફતે એ બધા સૂચનોનું પાલન કરી અને આ જે આપણી મુશ્કેલી આપણી સામે હાલ છે એને આપણે તકમાં પણ કરીશું. અને આપણે જાતે પણ એનાથી એટલું આઉટપુટ લઈશું જેથી બીજા માટે પ્રેરણા બની રહે. અને પછીના તમારા પછીના જે વિદ્યાર્થીઓ આવે એને પણ તમે આવી કેટલીક બાબતો શેર કરી અને પોતે અભ્યાસમાં ઇન્સ્પાયર કરી શકો છો. ઓકે, તમારી કોઈ પણ મુશ્કેલી હશે તો અમે દરેક મુશ્કેલીમાં સાથે ઉભા છીએ. જ્યાં પણ આમાં ક્વેરી તમને લાગે ક્વેરી નોટબુક અલગ બનાવી ક્વેરી લખી રાખજો. જ્યારે પણ આપણે જરૂર પડીશું ત્યારે આપણે ક્વેરી સોલ્વ કરી દઈશું. ગૂગલ ક્લાસરૂમમાં તમે અત્યારે ક્વેરી અને લાઈવ ચેટમાં મૂકી શકો છો. જેના જવાબ એમાં આપવા શક્ય નહીં હોય એના આપણે રૂબરૂ મળીને સોલ્વ કરીશું. બાકી તમારી ક્વેરી તરત સોલ્વ થઈ જશે. એટલે હવે પછીનું જે અડધો કલાક આપણો આના પછી છે એમાં તમે એને ક્વેરી સેશનનો ટાઈમ છે આપણો, અને જે પણ આમાં સમજ ન પડી એનું તમે મારી સુધી વોટ્સઅપ ચેટિંગના માધ્યમથી મોકલો. હું તમને એનો ઉત્તર આપું છું. એટલે તમારો પ્રશ્ન ત્યાં સોલ્વ થઈ જશે. ઓકે, થેન્ક યુ સ્ટુડન્ટ્સ.